Hello student. Yesterday we learned I am and we are day 1 basics chapter. Now today we are going to learn you are singular and plural. We are learning second chapter you are. How to use you are. You are એટલે જો કોઈ આપણી સામે કોઈ વ્યક્તિ હોય તો એને બતાવવા માટે આપણે you are use થતો હોય છે. You એટલે તમે. ઓકે. જ્યારે કોઈ સામે વ્યક્તિ આપણે ઉભેલો હોય તો આપણે you are a boy, you are a girl, you are a merchant, you are a tailor. સામેવાળી વ્યક્તિ માટે યુ યુઝ થશે. ઓકે. હવે યુનું સિંગ્યુલર અને પ્લુરલ બંને સરખું હોય છે. જો સામે એક જ વ્યક્તિ છે તો આપણે કહીશું યુ આર અ બોય. ધારો કે બોય હોય તો યુ આર અ બોય. અને જો સામે એકથી વધારે છોકરા છે, ઓકે, તો આપણે યુઝ કરીશું યુ આર બોયઝ. જસ્ટ ડિફરન્સ આર્ટિકલ નીકળી જશે અને જે બોય છે એમાં એસ લાગી જશે, બોયનું બોયઝ થઈ જશે. સેમ યુ આર અ ટીચર, એટલે કોઈ સામે ટીચર હશે તો તમે ટીચર છો. એકથી વધારે હશે તો તમે બધા ટીચરો છો એવું કેવું છે તો યુ આર ટીચર્સ. ઓકે. સો જસ્ટ આર્ટિકલ ડિફરન્સ છે એમાં યુ આરમાં. અને બીજું આપણે જે વસ્તુ હોય જેમાં એસ ઈએસ જે રૂલ્સ લાગતા હશે એ આપણે એમાં લગાવીશું. સો ટુડેઝ ચેપ્ટર ઇઝ વેરી સ્મોલ યુ આર and it is easy to understand. Tomorrow we'll see next chapter, day 3. Thank you.